હેલો માય લવલી ચિલ્ડ્રન, ગુડ મોર્નિંગ. તો આપણે અત્યારે કઈ યુનિટ શીખી રહ્યા છે? યુનિટ 6, બરાબર ને? એમાં આપણે બે વિડીયો જોઈ ગયા. તેમાં આપણે ફર્સ્ટ વિડીયોમાં શું શીખ્યા હતા? રાઇમ શીખ્યા હતા, બરાબર ને? આઈ લાઈક ડાન્સિંગ, તેમાં જુદી જુદી એક્શન આવતી હતી. ડાન્સિંગ આવતું હતું, ડ્રોઈંગ આવતું હતું, રાઇટિંગ આવતું હતું, બરાબર ને? તો એ બધી એક્શન આવતી હતી. તો આજે આપણે કંઈક નવું શીખીએ. તો આપણે એમાં એક્શન જોઈએ, બરાબર ને? કે એમાં આપણને ડ્રોઈંગ કરવું ગમે છે, લખવું ગમે છે, સિંગિંગ કરવું ગમે છે, બરાબર ને? તો આ સિવાય, એક્શન સિવાય પણ ઘણી બધી એવી વસ્તુઓ છે જે આપણને ગમતી હોય અને ના પણ ગમતી હોય, બરાબર ને? એટલે આપણને લાઈક ગમતી હોય અને ડિસલાઈક, એટલે કે આપણને પસંદ ન હોય. તો એમાં આજે આપણે કેટલાક ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, કલર્સ, બરાબર ને, ઘણી બધી એવી વસ્તુઓ જોઈશું જે તમને પસંદ પણ હશે અને એમાંની કેટલીક વસ્તુઓ એવી હશે જે તમને પસંદ ના પણ હોય, બરાબર ને? તો હું તમને કેટલાક પિક્ચર્સ બતાવીશ, તો એ પિક્ચર તમારે જોવાના છે અને જો તમને ગમતું હોય તો તમારે ત્યાં બોલવાનું છે આઈ લાઈક, અને જ્યાં ના ગમતું હોય ત્યાં તમારે બોલવાનું છે આઈ ડોન્ટ લાઈક. તો કઈ રીતે બોલવાનું છે એ હું તમને બોર્ડ ઉપર સમજાવી દઉં છું, તમારે બધાએ ધ્યાનથી જોવાનું છે. સો ફ્રેન્ડ્સ, આપણે મિલ્કનું એક્ઝામ્પલ લઈ લઈએ કે તમને મિલ્ક પસંદ છે, એટલે આપણે શું લખીશું? યસ આઈ લાઈક મિલ્ક, બરાબર ને? આઈ લાઈક મિલ્ક. અને જો ન પસંદ હોય તો આપણે શું લખીશું? નો આઈ ડોન્ટ લાઈક મિલ્ક, બરાબર ને? આ જે ડોન્ટ છે એ ડુ નોટ નું ટૂંકું રૂપ છે, એટલે આપણે ટૂંકમાં લખ્યું ડોન્ટ. એટલે પસંદ હોય તો શું બોલીશું? યસ આઈ લાઈક મિલ્ક. અને નથી પસંદ એટલે શું કહીશું? નો આઈ ડોન્ટ લાઈક મિલ્ક. હવે ધારો કે આપણે એપલ હોય, શું હોય? એપલ. તો આમાંથી ઘણાને એપલ પસંદ હશે અને કેટલાક એવા હશે કે જેને એપલ પસંદ ન હશે. તો જેને પસંદ છે એ બોલશે યસ આઈ લાઈક મિલ્ક, ની જગ્યાએ શું બોલશે? એપલ. એટલે શું થશે? યસ આઈ લાઈક એપલ. અને એને એપલ પસંદ નથી તો શું બોલશે? નો આઈ ડોન્ટ લાઈક એપલ. સમજ પડી ગઈ છે ને તમને બધાને કે કઈ રીતે આન્સર આપવાનો છે? તો હું તમને જુદા જુદા પિક્ચર બતાવીશ. એમાં ફ્રૂટ આવશે, વેજીટેબલ્સ આવશે, થિંગ આવશે, બરાબર ને? વ્હીકલ્સ આવશે. તો એ બધું આવશે, એના આધારે તમારે યસ આઈ લાઈક અથવા નો આઈ ડોન્ટ લાઈક એ રીતે આન્સર આપવાનો રહેશે. તો બધા રેડી છો ને આન્સર આપવા માટે? ઓકે. સો ફ્રેન્ડ્સ, તમને બધાને મજા આવી ગઈ ને આન્સર આપવાની? તો હવે આપણે કેટલીક એક્સરસાઇઝ કરીશું કે જેમાં તમને પિક્ચર આપ્યા હશે એના આધારે તમારે એના સેન્ટન્સ લખવાના રહેશે, તમારે તમારા જ આન્સર લખવાના રહેશે. તો લખશો ને બધા? ઓકે. તો ફર્સ્ટ પિક્ચર કયું છે કહો જોઈએ મને. યસ આઈસ્ક્રીમ. આપણે લખીશું આઈસ્ક્રીમ. તો આઈસ્ક્રીમ ગમે છે? યસ. એટલે આપણે શું લખીશું? આઈ લાઈક
આઈસ્ક્રીમ. ચલો હવે ચલો બીજું પિક્ચર જોઉં, શું છે? રેટ. તો આપણે લખીશું રેટ. તો મને નથી ગમતું, તમારે તમારું લખવાનું છે, તો શું લખીશ? આઈ ડોન્ટ લાઈક રેટ. બરાબર ને? આઈ ડોન્ટ લાઈક રેટ. હવે થર્ડ પિક્ચર જોવું જોઈએ, શાનો છે? રોઝ. મને તો ખૂબ જ ગમે છે. તમને ગમે છે, તમને પસંદ છે? યસ. તો પહેલા આપણે શું લખીશું? એનું નેમ લખીશું રોઝ. અને આપ લખીશું આઈ લાઈક રોઝ. બરાબર ને? હવે બીજા કેટલાક પિક્ચર જોઈ લઈએ. સારું પિક્ચર છે કાઈ. તો આપણે લખીશું કાઈ. ચાલો, ગમે છે એટલે આપણે લખીશું આઈ લાઈક કાઈ. ચાલો, આ પિક્ચર શાનું દેખાય છે કહો જોઈએ? શું છે? બનાના. શું છે? બનાના. એટલે આપણે લખીશું બનાના. મને બનાના પસંદ નથી એટલે લખીશ આઈ ડોન્ટ લાઈક બનાના. હવે લાસ્ટ સાનું પિક્ચર દેખાય છે તમને? સાનું દેખાય છે. શું છે? ડોગ. ડોગ મને નથી પસંદ એટલે હું લખીશ અહીં ડોગ. અને લખીશ આઈ ડોન્ટ લાઈક ડોગ. તો તમને ખબર પડી ગઈ ને? આપણે એનું નામ લખવાનું છે અને ત્યારબાદ એનું લાઈક અને ડોન્ટ લાઈક આપણે લખવાનું છે. તો આઈ હોપ કે તમને બધાને આજે સમજ પડી જ ગઈ હશે કે કઈ રીતે લખવાનું છે. તો હવે આપણે નવું બીજા નેક્સ્ટ વિડીયોમાં શીખીશું. ત્યાં સુધી ટેક કેર એન્ડ એન્જોય. બાય બાય.